દસ દિવસથી ચાલી રહેલા ગણેશ મહોત્સવનું દાહોદ વાસીઓ દ્વારા રંગેચંગે સમાપન થયું હતું. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દુધાળા દેવ ભક્તિમય વાતાવરણ વચ્ચે નમ આંખે વિદાય આપી હતી અને દાહોદમાં શ્રીજીની સવારીઓ મોડી રાત સુધી નીકળી હતી. પુષ્પોની વર્ષા અને વાજતે ગાજતે ડીજેના તાલ સાથે અબાલ વૃદ્ધ સૌ કોઈ મન મૂકીને ઝૂમ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દાહોદ જિલ્લા પોલીસ વડાએ લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. દુંદાળા દેવની નગરચર્યા દરમિયાન વાતાવરણ ભક્તિસભર બની ગયું હતું. ગણેશ વિસર્જન દરમિયાન છાપ તળાવ અને ગણેશ વિસર્જનના રોડ પર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. દાહોદ નગરપાલિકાએ દાહોદના છાપ તળાવ ખાતે ત્રણ મોટી ક્રેન, બે તરાપાના ફાયર જવાનો, સ્થાનિક તરવૈયાઓની મદદથી ગણેશ વિસર્જનના આયોજનને પૂર્ણ કરાયો હતો. તેમજ મધ્ય ગુજરાત વીજ કંપનીના માણસો અને વહીવટી તંત્રના અધિકારીઓ પણ ખડે પગે હાજર રહ્યા હતા. દાહોદ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચાપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો હતો. ઠેર ઠેર પોલીસની નજરો હેઠળ મંડળો ગણેશજીની પ્રતિમાને લઈને છાપ તળાવ ખાતે નીકળ્યા હતા. વિડીયોગ્રાફી મારફતે પોલીસે ગણેશ વિસર્જન પ્રસંગ ઉપર ચાંપતી નજર પણ રાખવામાં આવી હતી. ઠેર ઠેર પ્રસાદી, ચા, નાસ્તા, ઠંડા પીણા, ભોજન, ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિના વિસર્જનની આજનો દિવસનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. દાહોદ નગરપાલિકા તરફથી છાપ તળાવમાં વિસર્જન કરવામાં આવી રહ્યું છે. સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. તે ઉપરાંત આજથી એક્ઝેક્ટ 10 દિવસ સુધી ગણપતિની આપણે સ્થાપના કરીએ છીએ અને અતિથિ તરીકે એમની આપણે પૂજા અર્ચના કરીએ છીએ. દાહોદ નગરપાલિકા તરફથી સારી એવી સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. 2 ક્રેનની સુવિધા રાખવામાં આવી છે અને શ્રદ્ધાપૂર્વક લોકો આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. દાહોદમાં ગણેશ વિસર્જનને નિહાળવા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ ઉમટી પડ્યા હતા. છાપ તળાવ ખાતે સવારથી જ શ્રીજીને વિદાય આપવા માટે ઘરે ઘરે ગણેશ ભક્તોએ વાજતે ગાજતે નાની મોટી ગણેશજીની પ્રતિમાઓને બિરાજી હતી અને તેમણે પણ મોડી રાત સુધી ઉત્સાહ અને ઉમંગભેર ગણેશજીને ભાવભીની વિસર્જન કરીને વિદાય આપી હતી. ચાલ રિંકલ ગિરીશકુમાર છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા નવકારનગરમાં ગણેશ સ્થાપના કરેલી હતી અને આજ રોજ ભાવભીનો ગણેશજીનું વિસર્જન કરવા માટે અમે અહીંયા છાપ તળાવમાં હાજર થઈએ અને 10 દિવસનું સાનિધ્ય માણ્યા પછી આજ રોજ ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે અમે છાપ તળાવમાં અહીંયા હાજર છીએ અને ખૂબ સારી વ્યવસ્થા છે, સારું આયોજન છે અને ગણપતિ બાપા મોરિયા. ગણેશજીની વિશાળકાય પ્રતિમાઓનું વિઘ્ન હર્તાની વિના વિઘ્ને ઝરમર વરસાદ વચ્ચે વિદાય લેતા લોકો અને તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. ખુશીઓ કે દિન હો કે ગમ કા જમાના, દિલ બસ લેતા હૈ નામ તેરા. તેરે હી કારણ હૈ જીવન સુહાના, તું હી તો મન મે બસા, હર ઘડી ધ્યાન રહે તેરા. મેં હું તેરા ચાહન વાલા, જપતા હું તેરી માલા, તો માન લે તું માન ભી લે કહેના મેરા. આજે આનંદ ચોદસની સૌથી હાર્દિક શુભકામનાઓ. આજે વિસર્જન નો દિવસ એટલે એક દુઃખની લાગણી છે. ગણેશજી 10 દિવસ અમારા ત્યાં મહેમાન હતા અને આજે વિદાય લઈ રહ્યા છીએ. પણ એની સાથે આનંદ પણ છે, હર્ષોલ્લાસ સાથે આજે અમે ગણેશ